Here, we are here at Nimba Nature Cure Village with Mrs. Rama Gami, and we'd like to know her experience about Nimba Nature Cure Village. Let's listen how does she feel about it. Good evening, ma'am. Can you tell us how did you know about Nimba? How did you come by Nimba Nature Cure? મેં વેબસાઇટ ઉપરથી જોયું હતું, પછી મને એમ લાગ્યું વેબસાઇટ ઉપરથી નહીં, હું રૂબરૂ જોવા માટે આવી હતી કે કેવું છે શું છે, સરને મળી આ છે તે છે. પછી હું લાસ્ટ યર 15 દિવસ રહીને ગઈ તો મારું 6 kg વેઇટ ગયું. એકચ્યુઅલી હું વેઇટ માટે આવી હતી અને બીજા બધા ડિઝીઝ તો બોધર નથી કરતી કે ભાઈ શું છે ને શું નહીં, પ્રેશર ને આ તે બધું છે, પણ એ ઓકે. વેઇટ લોસ માટે આવી હતી તો એટલું ગયું. અને હમણાં એના પછી આવી છું હવે તો 6 દિવસમાં 4.5 kg ગયું અને બધું સુપર એમ. સર છે, જમવા બધું એમ ટૂંકમાં. સ્ટાફનું સાથે એક્સપિરિયન્સ કેવો લાગે? સરસ સરસ, બહુ સરસ. સ્ટાફ બહુ સરસ છે, બધો સ્ટાફ બહુ સરસ છે, સર પણ બધા એમ ટૂંકમાં. હવે એવું લાગે છે મને કે આ એક મારું ઘર જેવું છે એમ, કે હું ઘર જેવું ફીલ કરું છું. જ્યારે ઈચ્છા થાય ત્યારે ચલો. અને હેલ્થ માટે બહુ જ સારું, એટલે બહુ જ સારું છે. ફૂડ તમને ફૂડ સ્પેશિયલી કેમ કે બહુ સરસ છે. અહીંયા ડિફરન્ટ છે ફૂડ રેગ્યુલર. અહીંયા ડિફરન્ટ એટલે અહીંયા બહુ વધારે આપે છે. નેચરોપેથી છે, બધું નેચરોપેથી, પણ ફૂડ વધારે આવે છે. અમારા જેવા જાડિયાઓ આવીને માંગ કરે અમારે ખાવું છે, લાઈક મી. હા, હું માંગ કરું કે મારે ખાવું છે તો એ લોકો એક વખત મના કરે, પછી ડૉક્ટરને પૂછીને જમવાનું આપે. એમ કરતાં પણ યોગા, હું પાવર યોગા કરું છું છેલ્લા 3 વર્ષથી, ઘરે પણ કરું છું. અને અહીંયા આવું છું ત્યારે સરની સાથે જ હું કરું છું. એટલું બધું અત્યારે મારું પાવરફુલ થઈ ગયું છે એમ. એટલે મને એવું થાય છે કે ચાલો ફન છે, મજા આવે છે. બાકી મારો કોઈ એમ નથી કે મારે આ કરવું છે કે આ મારે કરવું જોઈતું હતું. એટલે હું ખુશ છું. અને તમે અમારા વ્યુઅર્સને કંઈક મેસેજ આપી શકશો કે નિમ્બા નેચર ક્યોર વિલેજમાં એમણે કેમ આવવું જોઈએ? કેમ આવવું જોઈએ? કોઈ પણ બીમારી હોય તો એને આવવું જ પડે. અને આવ્યા પછી ઘણા લોકો, તું મેં સામને નહીં દેખ, કેમેરા કે સામને દેખ, એ લોકોને આવવું એટલા માટે પડે કે ડૉક્ટર જે દવા આપે છે ને એ દવામાં કિડની, લીવર બધું ફેલ થવાના ચાન્સીસ છે. અને અહીંયા નેચરોપેથીમાં એ બધા ચાન્સીસ નથી. અને ઘણું બધું સારું છે, ડૉક્ટરથી માંડીને ફૂડથી માંડીને બધી ઓલ સ્ટાફ એન્ડ નિમ્બા સ્પેશિયલ.